મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ ઝટપટ બની જાય એવા રવાના લાડુ। આ લાડુમાં આપણે ખાંડ, ગોળ કે માવાનો ઉપયોગ નથી કરવાના અને ચાસણીની પણ કંઈ ઝંઝટ નથી। આ લાડુ ઘરમાં રહેલી ઓછી વસ્તુમાંથી બની જાય છે અને આ લાડુને તમે 8 થી 10 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો। તો ચાલો આ લાડુ બનાવવાનું શરૂ કરીએ। રવાના લાડુ બનાવવા માટે મેં અહીંયા રવો લીધો છે 1 કપ। તમે અહીંયા રવો અથવા તો સૂજી બેમાંથી કંઈ પણ લઈ શકો। હવે સૌથી પહેલાં રવાને શેકી લઈશું। અહીંયા રવાને આપણે વધારે નથી શેકવાનો, કેમ કે આપણે મુઠિયા વાળીને પાછા તળવાના છીએ, એટલે આપણે 2 થી 3 મિનિટ શેકી લઈશું। રવો શેકાઈ ગયો છે। હવે એક બીજા બાઉલની અંદર કાઢી લઈશું। 2 ચમચી જેટલું ઘી એડ કરીશું। હવે મેં અહીંયા કેસરને પલાળીને રાખેલું હતું દૂધની અંદર, તો કેસરવાળું દૂધ એડ કરીશું। હવે મિક્સ કરી લઈશું। અહીંયા રવો થોડો થોડો ગરમ હોય ત્યારે જ આપણે ઘી અને આ કેસરવાળું દૂધ એડ કરવાનું છે આની અંદર। બરાબર મિક્સ કરી લઈશું અને આપણે દૂધથી લોટ બાંધીશું। હવે આની અંદર જેટલું દૂધ જરૂર પડે એ પ્રમાણે એડ કરીને લોટ બાંધી લઈશું। મિક્સ થઈ ગયું છે અને કેસરનો પણ સરસ કલર આવ્યો છે। હવે થોડું થોડું દૂધ નાખીને લોટ બાંધી લઈશું। રવામાંથી મુઠિયા વળે એ રીતનો લોટ બાંધીશું। અહીંયા લોટ બંધાઈ ગયો છે। હવે લોટને 15 મિનિટ માટે રેસ્ટ આપીશું। તો દૂધ અહીંયા મેં અડધો કપ લીધેલું હતું, તો અડધા કપથી વધારે દૂધ વધ્યું છે। તો આપણે અહીંયા લોટ બાંધવામાં 4 થી 5 મોટી ચમચી જેટલી દૂધની જરૂર પડી છે। 15 મિનિટ જેવું થઈ ગયું છે। હવે મુઠિયા વાળી લઈશું। આ રીતનો રવો ફૂલી ગયો છે એટલે લોટ કડક થઈ ગયો છે। તો હવે મુઠિયા વાળી લઈશું। મુઠિયા આપણે અહીંયા નાના વાળીશું એટલે બરાબર તળાઈ જાય। આ રીતે વાળીશું એટલે અંદરથી જાડા ન રહે, એટલે બરાબર તળાઈ જાય આ રીતના। તો આ રીતના બધા મુઠિયા બનાવી લઈશું। મુઠિયા તૈયાર થઈ ગયા છે। હવે તળી લઈશું। મુઠિયા તળવા માટે તેલ ગરમ મૂકી દીધું છે। હવે તેલને ગરમ થવા દઈશું। તેલ ગરમ થઈ ગયું છે। હવે મુઠિયાને તળી લઈશું। તેલ ગરમ થાય પછી ગેસની ફ્લેમ લો રાખીશું। લો ફ્લેમ પર મુઠિયાને આ રીતે તળી લઈશું। મુઠિયાને આ રીતે ફેરવતા રહીશું। ધીમે ધીમે કલર ચેન્જ થતો જાય છે। હજી આપણે તળાવા દઈશું। મુઠિયા તળાઈ ગયા છે। એકદમ સરસ આ રીતનો કલર પણ આવી ગયો છે। તો આ રીતનો કલર આવે ત્યાં સુધી મુઠિયાને તળવાના છે આપણે અહીંયા। હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મુઠિયાને કાઢી લઈશું। હવે મુઠિયાનો ભૂકો કરી લઈશું। તો મુઠિયા અહીંયા નોર્મલ ગરમ છે ત્યાં જ આપણે ભૂકો કરવાનો છે। જો એકદમ ઠરી જશે તો ભૂકો છે વ્યવસ્થિત નહીં થાય। તો આ રીતે ટુકડા કરીને મિક્સર જારની અંદર એડ કરીશું।
હવે મિક્સરને ચાલુ બંધ કરીને કરકરો ભૂકો કરી લઈશું. ભૂકો થઈ ગયો છે. આ રીતનો ભૂકો કરવાનો છે. મુઠિયાનો ભૂકો થઈ ગયો છે. હવે આની અંદર 1 કપ સાકર એડ કરીશું. તો મેં અહીંયા 1 કપ સાકરને દળીને આ રીતની લીધી છે, એડ કરીશું. તમે આની જગ્યાએ દળેલી ખાંડ પણ લઈ શકો. મેં અહીંયા 1 કપ રવો લીધેલો હતો, તો એની સામે 1 કપ સાકર લીધી છે દળીને. હવે આની અંદર ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો તેમાં બદામ મેં અહીંયા લીધી છે ટુકડા કરીને, એડ કરીશું. કાજુના ટુકડા, પિસ્તાના ટુકડા, કિસમિસ. અહીંયા ડ્રાયફ્રૂટ તમને જે ભાવતું હોય તમે આમાં એડ કરી શકો, અને જે પ્રમાણે નાખવો એ પ્રમાણે એડ કરી શકો. જો બાળકો ડ્રાયફ્રૂટ ન ખાતા હોય તો તમે આ રીતે લાડુ બનાવીને એની અંદર વધારે થોડા ડ્રાયફ્રૂટ નાખીને બાળકોને ખવડાવી શકો. હવે આની અંદર 1 ચમચી એલચી પાવડર એડ કરીશું. હવે મેં અહીંયા 1/4 કપ જેટલું ઘી લીધું છે ગરમ કરીને, એ એડ કરીશું. અહીંયા લાડુ વળે એ પ્રમાણે ઘી એડ કરવાનું છે. હવે બધું મિક્સ કરી લઈશું. હજી થોડું કોરું લાગે છે આ રીતનું, તો થોડું ઘી એડ કરીશું. આપણે અહીંયા લાડુ વળે એ પ્રમાણે ઘી એડ કરવાનું છે. જો તમારે અહીંયા થોડું ગરમ દૂધ એડ કરવું હોય તો તમે કરી શકો લાડુ વાળવા માટે. બધું મિક્સ થઈ ગયું છે અને આ રીતનું લાડુ વળે એવું તૈયાર થઈ ગયું છે. આ રીતનું. તો આમાંથી લાડુ બનાવી લઈશું. આ રીતે હાથેથી. સાઈઝ તમારે જે પ્રમાણે રાખવી હોય એ પ્રમાણે રાખી શકો. તો આ રીતના એકદમ સરસ લાડુ બને છે. તમારું મિક્સર આ રીતનું લાડુ વળે એવું ન થયું હોય તો તમે થોડું હુંફાળું દૂધ ગરમ કરીને આની અંદર એડ કરી શકો, એટલે એકદમ સરસ લાડુ તૈયાર થશે. તો આવી રીતે ઓછા ઘીમાં આપણે આ રીતે લાડુ બનાવી શકીએ. બધા લાડુ બનાવી લઈએ અને સર્વ કરીશું.